नमस्कार, आप जोई रहा छो न्यूज 18 गुजराती, हूँ छू सिद्धार्थ दौड़किया। सूर्यग्रहण आज गुजरात सहित देश विदेश तमाम जगह जोवा मळशे। अमदावाद में सूर्यग्रहण की शुरुआत थी चुकी है। देश विदेश सहित अनेक जगह ग्रहण देखाई रहा है। अमदावाद सहित देश अन्य विस्तारों में सूर्यग्रहण देखावानु शुरू थयु। सूर्यग्रहण ने पगले आज आखो दिवस सूतक पाड़वामां आवी रह्युं छे। धार्मिक दृष्टि आ ग्रहण खास है। भारत में लेह, लद्दाख, जम्मू, श्रीनगर, उत्तराखंड, पंजाब, दिल्ली, गुजरात, राजस्थान और पश्चिम मध्य प्रदेश में आ ग्रहण जोवा मळी रह्युं छे। सौथी वधारे महत्वनी बात है, श्रीनगर, जम्मू, जलंधर, अमृतसर, चंडीगढ़, देहरादून, हरिद्वार और शिमला में सौथी स्पष्ट, तो तमिलनाडु, कर्नाटक, मुंबई, आंध्र प्रदेश, तेलंगाणा, ओडिशा, छत्तीसगढ़, झारखंड, बंगाल और बिहार में थोड़ा समय माटे अस्पष्ट देखाय। आसाम, अरुणाचल, मणिपुर, नागालैंड में आ ग्रहण देखाय नहीं। तो सूर्यग्रहण ने लेने गुजरात में हाल में शु परिस्थिति है, अमदावाद थी न्यूज 18 संवाददाता ऋत्विज अमारी साथ जोड़ाई गया है। राजकोट थी हार्दिक अमारी साथ जोड़ाया है। सबसे पहले ऋत्विज, आपनी पास आवा मांगी छू, सूर्यग्रहण की शुरुआत गुजरात में थी है, अमदावाद थी केवो नजारो है, शू मान्यताओं है, शू लोग कही रहा है? सीधा आ वर्ष अंतिम सूर्यग्रहण है। खास कर महत्व की बात करिए तो सूर्यग्रहण लोग आसानी निहाळी सके अमदावाद ने जो साइंस सीटी है त्या विशेष व्यवस्था करवामां आवी छे। आप जोई शको तो अद्यतन जो टेक्नोलॉजी है तेना साथे अहीं अद्यतन साधन सामग्री पर मुकवामां आवी छे अने तेना द्वारा आज सूर्यग्रहण है ते लोको जोई सके सरळताथी, ते माटेनी व्यवस्था अहीं साइंस सिटी ना मैनेजमेंट द्वारा करवामां आवी छे। महत्वनी बाबत तो ए छे के ज्यारे थोड़ी वार पहला ज अमदावादनी अंदर जे सूर्यग्रहण जोवानुं शरू थयुं हतुं त्यारे मोटी संख्या में लोग छे ते अहीं आवी पहोंच्या हता। अपनी साथे एक जे वैज्ञानिक छे आपणे तेमनी साथे पण वात करीशुं, शुं कहेवा मांगे छे सर? खास करीने जे सूर्यग्रहण छे अमदावादनी वात करीए तो सर केटला वागे जोवा मळ्युं हतुं अने तेनी असरनी वात करीए तो कई कया प्रकारनी असर जोवा मळी रही छे? अने महत्वनी बाबत तो ए छे कि केटली गैरमान्यता पण लोको साथे जोडायेली होय छे, आप शुं मानो छो? आज एक सौथी पहला तो सूर्यग्रहण 4:38 शुरू थयुं हतुं अने हजी पण चालू ज छे अने लगभग 5:37 सौथी हाइएस्ट हशे, पछी धीमे धीमे ओछुं थई जशे। अने आ आजनुं जे सूर्यग्रहण छे आंशिक सूर्यग्रहण छे एटले एनी कोई एवी खास कोई असर जोवा नहीं मळे अहींया आपणने अमदावादमां के आजूबाजुना एरियामां। हवे जे गैरमान्यतानी वात करीए तो बस ध्यान खाली एटलुं ज राखवानुं छे के सूर्यनी सामे नरी आँखे જોવાનું નથી। જ્યારે પણ ગ્રહણ હોય ત્યારે સૂર્યની સામે આપણે એમની આંખે જોવાનું નથી, કારણ કે એમાંથી પાંચામડી કિરણો અને બીજા પ્રકારના આપણે ઇન્ફ્રારેડ કિરણો નીકળતા હોય છે જે આપણે નુકસાનકારક છે। એ સિવાય બીજી બધી જે ગેરમાન્યતા છે કે ભાઈ ઘરમાં બંધ રાખીને બેસી રહેવું અથવા તો પાણીને ઢોળી દેવું, ખાવાનું સવારથી ખાઈને બંધ કરી દેવાનું, તો એ બધી ગેરમાન્યતાઓ છે, એની હવે જરૂરત નથી। બધાએ જાગૃત થવાની જરૂરત છે કે સૂર્યગ્રહણ પણ જોઈ શકાય છે, પણ સેમ જેમ કે હું તમને ક્લાસ બતાવું છું, અમે બનાવ્યા છે સ્પેશિયલ સ્ક્રીન, એ સિવાય ટેલિસ્કોપ પર પણ એવી સ્ક્રીન રખાય છે કે જેનાથી સૂર્ય કિરણો સીધા આપણી આંખ પર ના આવે, અને તમને કદાચ ખબર હશે એક્સરેના પેલા જૂની ફિલ્મથી બી આપણે જોઈ શકીએ છીએ, તો એ શું થશે સૂર્યગ્રહણને બ્રેક, જે કિરણો જે નક્કામાં છે એને બ્રેક કરે છે। આપ જોઈ શકો છો અહીં મોટી સંખ્યામાં લોકો છે તે આવી પહોંચ્યા છે અને ખાસ કરીને સૂર્યગ્રહણ જોઈ રહ્યા છે, કારણ કે જે કેટલાય લોકોની અનેક માન્યતાઓ પણ જોડાયેલી છે। આપણે જે સૂર્યગ્રહણ નિહાળવા માટે આવ્યા છે આપણે તેમની સાથે વાત કરીશું। બેન, શું કહેશો આપ અહીંયા સૂર્યગ્રહણ આપે નિહાળ્યું? હા, બસ અહીંયા આમાં ટેલિસ્કોપમાં નિહાળ્યો, આમાં જોઈશું, આની અંદર થોડું જ પોર્શન દેખાય છે, આની અંદર આખો હોલ પટ્ટી વાળો પોર્શન જોવો છે, એટલે ગેરમાન્યતાઓ છે, અંધશ્રદ્ધાઓ, બહુ જ અંધશ્રદ્ધાઓ, બહુ જ ગેરમાન્યતાઓ બહુ છે, એને દૂર કરવા માટે પબ્લિક આવી રહી છે, એ બહુ સારું જ કર્યું છે। બસ આ મંદિરો બંધ થઈ જશે, ઘરમાં બધા માળા જપવા બેસી જશે, એ બધી અંધશ્રદ્ધા જ છે। સાયન્સ આટલું બધું આગળ વધી રહ્યું છે અને આપણે એ અંધશ્રદ્ધાને પકડી રાખીશું તો ક્યારે આગળ વધીશું? જોઈ શકો છો આપ એક પછી એક લોકો છે તે આ સૂર્યગ્રહણ છે તે નિહાળી રહ્યા છે, અને મહત્વની બાબત તો એ છે કે થોડી વાર પહેલા જ્યારે સૂર્યગ્રહણ અહીં દેખાવાનું ચાલુ થયું હતું, અને જો બીજી એક મહત્વની વાત કરીએ તો જે સૂર્યગ્રહણ છે એ આંશિક સૂર્યગ્રહણ છે, કારણ કે જે ચંદ્ર છે તે 55% જેટલો ભાગ છે તે જે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવશે, એટલે આ આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવી રહ્યું છે। અને જ્યારે હવે ખાસ કરીને જો વાત કરીએ તો 6:15 વાગ્યાની આસપાસ જ્યારે સૂર્યાસ્ત થશે તો જે સૂર્યાસ્ત દરમિયાન જે ગ્રહણનો ભાગ છે તે ગ્રહણનો ભાગ સૌથી નીચે જશે, એટલે છેક સુધી અમદાવાદની પ્રજા છે તે આ સૂર્યગ્રહણ નિહાળી શકશે, કારણ કે જે ગ્રહણનો જે ભાગ છે તે અંતિમ તબક્કાની અંદર સૂર્ય
સૂર્યાસ્તની અંદર જશે એટલે અંતિમ તબક્કા સુધીનું જે સૂર્યગ્રહણ છે તે ખાસ કરીને અમદાવાદની પ્રજા જોઈ શકશે. લોકોની અંદર ઉત્સાહ પણ જોઈ શકો છો આપ. જે અહીંથી વિશેષ એક ચશ્મા જે બનાવવામાં આવ્યા છે તેનાથી પણ લોકો જોઈ રહ્યા છે, ટેલિસ્કોપની મદદથી પણ જોઈ રહ્યા છે. એટલે લોકોની અંદર એક ખાસ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય એક વ્યક્તિ છે કે જે સૂર્યગ્રહણ જોઈ રહ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો આપે? સૂર્યગ્રહણ નિહાળ્યું છે, લોકોમાં અનેક ગેરમાન્યતાઓ પણ છે. હાર્દિક, આપની પાસે આવવા માંગીશું. જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે અમદાવાદની અંદર, લોકોની માન્યતાઓ છે, રાજકોટની અંદર શું કહી રહ્યા છે, ત્યાં આગળ કેવી રીતે સૂર્યગ્રહણ જોવા માટે લોકો ઉત્સુક છે? ચોક્કસથી, જે રાજકોટ છે ત્યાં વિજ્ઞાન કેન્દ્ર ખાતે અત્યારે જે છે મોટી સંખ્યામાં લોકો જે છે આ સૂર્યગ્રહણ નિહાળી રહ્યા છે. આ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે રીતના જે અત્યારે જે છે મોટી સંખ્યામાં જે છે ટેલિસ્કોપની મદદથી લોકો નિહાળી રહ્યા છે. આ ઉપરાંત દૂરબીન સહિતના વિવિધ સાધનોની મદદથી જે છે એ સૂર્યગ્રહણ નિહાળી રહ્યા છે. હાલ આપણી સાથે કેટલાક જે લોકો છે જેમને સૂર્યગ્રહણ નિહાળ્યું છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો આજે તમે સૂર્યગ્રહણ? હેલો, નમસ્તે. હા, અમે અહીંયા 4 વાગ્યાના લાઇનમાં ઊભા રહી ગયા છીએ અને ખૂબ જ અદ્ભુત નજારો અમને જે અહીંયા ટેલિસ્કોપમાંથી આ લોકો જે બિગ બેંગ છે એ ક્લબ દ્વારા અમને જોવા મળ્યો છે એમાં અબાલ વૃદ્ધ સૌ લોકોને એટલો અનેરો ઉત્સાહ છે કે બધાને ખૂબ જ જોવાની મજા આવી છે કે આપણે નરી આંખે તો જોઈ જ નથી શકતા અને જે આ જોવાની ખૂબ જ અમને મજા આવી છે. ખાસ આ વખતે વિશેષતા શું હતી, કઈ રીતના શું શું જોવા મળ્યું? આ વખતે વિશેષતા એ હતી કે આ લોકો છાપામાં કે મોબાઈલમાં અમને મેસેજ કર્યા હતા અને અહીંયા જે આપણી સાથે વિજ્ઞાન કેન્દ્રના જે કોઓર્ડિનેટર છે આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો આજે ખાસ કરીને સૂર્યગ્રહણ જે નિહાળી રહ્યા છો? એટલે આજે આંશિક સૂર્યગ્રહણ છે અને તમને જોયું હશે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા જોવા માટે આવ્યા છે. અમે 3 અલગ અલગ રીતે વ્યવસ્થા કરી છે. ટેલિસ્કોપથી બતાવીએ છીએ, પ્રોજેક્શન મેથડથી બતાવીએ છીએ, પિનોલ પ્રોજેક્શનથી અને સાથોસાથ એક્લિપ્સ ગૂગલ્સથી પણ બતાવીએ છીએ. ખાસ લોકોમાં પણ કેટલીક ગેરમાન્યતા હોય છે, શું કહેશો આ ગેરમાન્યતા? એટલે હું છેલ્લા 22-21 વર્ષથી આ એસ્ટ્રોનોમી ક્લબ અને વિજ્ઞાન કેન્દ્ર સાથે જોડાયેલો છું. તો આટલા વર્ષોમાં મેં જોયું છે કે શરૂઆતના જે પ્રોગ્રામ્સ હતા ઇક્લિપ્સના ગ્રહણના થતા ત્યારે લોકોની સંખ્યા પ્રમાણમાં ઓછી હતી, પણ હવે કોઈને એવી એટલીસ્ટ શહેરમાં તો ગેરમાન્યતાઓ પ્રમાણમાં બહુ જ ઓછી છે અને લોકો આવે. ખાસ આજે મોટી સંખ્યામાં અત્યારે અહીંયા લોકો જે છે પહોંચ્યા છે, લોકોની પણ લાઈન છે, કેવી વ્યવસ્થા કરે છે? એટલે મેં પહેલાં કીધું એમ 3 રીતે બતાવીએ છીએ. ટેલિસ્કોપથી બતાવીએ છીએ, અહીંયા તમે જોયું હશે કે 10 ઇંચનું ટેલિસ્કોપ છે, એના ઉપર વાડર ફિલ્ટર લગાડીને બતાવીએ છીએ. એક પ્રોજેક્શન મેથડ છે પિનહોલ કેમેરાથી, એટલે એક નાના મિરરથી એનું પ્રોજેક્શન થતું હોય, અને ત્રીજું જે છે એ એક્લિપ્સ ગૂગલ્સથી, કે જે ગૂગલ્સ દ્વારા જે આવા ગૂગલ્સ હોય છે એ ગૂગલ્સ દ્વારા પણ ગ્રહણ બતાવીએ. ચોક્કસથી હું ફરી એક વખત અહીંયાના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતના લોકો જે છે મોટી સંખ્યામાં ટેલિસ્કોપ, દૂરબીન અને કેમેરા તેમજ સનગ્લાસની મદદથી આ સૂર્યગ્રહણ નિહાળી રહ્યા છે. લોકોમાં પણ એક અનોખી ઉત્સાહ છે અને જે છે એક ઉત્સાહ એક તહેવારની માફક જે છે અત્યારે સૂર્યગ્રહણની જે છે એ જોઈ રહ્યા છે. જી, આભાર સમગ્ર માહિતી બદલ હાર્દિક. તો જે રીતે હાલમાં ન્યૂઝ 18 સંભાળતા હાર્દિક અને ઋત્વીજે પણ જણાવ્યું કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને લોકો ઉત્સુક પણ છે, પરંતુ કેટલીક ગેરમાન્યતાઓને કારણે પણ લોકોને સચેત કરવામાં આવી રહ્યા છે, સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો આજે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ છે ત્યારે નરી આંખે ન જોવા વૈજ્ઞાનિકોએ અપીલ કરી છે. હવે પછી એપ્રિલ 2023માં દેખાશે સૂર્યગ્રહણ. સૂર્યગ્રહણને લઈને અનેક લોકો ખોટી માન્યતાઓથી દૂર રહે તે પણ જરૂરી છે. સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે જેને ખાસ પ્રકારના ચશ્મા પહેરીને ચોક્કસપણે નિહાળવી જોઈએ. ગુજરાતમાં જિલ્લાના સાયન્સ સેન્ટરોમાં સૂર્યગ્રહણ નિહાળી શકાય તે માટે આયોજન કરાયું છે. લોકો પણ સૂર્યગ્રહણ નિહાળવાનો લાવો લઈ રહ્યા છે. વર્ષ 2022નું આજે છેલ્લું સૂર્યગ્રહણ જે છે તે થઈ રહ્યું છે ત્યારે સિનિયર સાયન્ટિસ્ટ વિનય કામલે સર આપણી સાથે છે. સર, શું કહેશો, કેટલું મહત્વનું માનવામાં આવી રહ્યું છે આજે આ સૂર્યગ્રહણ? તો એક આમ જોવા જઈએ તો આ તો સામાન્ય ઘટના છે, કારણ કે જે ખગોળશાસ્ત્રના નિયમને અનુસરીને જે રીતે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે અથવા તો ચંદ્ર સૂર્યની આસપાસ ફરે છે એ રીતે જે ફરતા ફરતા જ્યારે ઘણી વખત એવું થાય છે કે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી જે એક જ લાઇનમાં આવી જાય છે,
આપણે જાણીએ છીએ કે આજે સૂર્ય અને પૃથ્વીની કક્ષા સોરી ચંદ્ર પૃથ્વીની કક્ષા તથા ચંદ્રની કક્ષા કંઈક એક સમતલમાં નથી, એની અંદર વચ્ચે ખોળો રહેલો છે. એટલે છે શું કે ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે બરાબર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવી જાય છે, અને એવું જ્યારે થાય છે ત્યારે ચંદ્રનો પડછાયો ચંદ્રનો પડછાયો પૃથ્વી ઉપર પડે છે, અને જ્યાં જેટલા ભાગમાં પડછાયો પડે છે ત્યાં આપણે સૂર્યગ્રહણ થયેલું એવું દેખાવામાં આવે છે. કેવી રીતે નિહાળવું જોઈએ આ સૂર્યગ્રહણ? ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે આ. અને મુખ્ય સૌથી વાત તો એ છે કે સૂર્ય તરફ આપણે કોઈ દિવસ ડાયરેક્ટલી આપણે ન જોવું જોઈએ, સીધું ન જોવું જોઈએ. કારણ કે સૂર્યનો જે જે પ્રકાશ છે અત્યંત તીવ્ર હોય છે, અને તમને કહું કે આજે જે ચંદ્રનો જે પ્રકાશ છે તેના કરતાં લગભગ 5-10 લાખ ગણો વધારે તીવ્ર સૂર્યનો પ્રકાશ હોય છે. એટલે તમે જો સૂર્ય તરફ જો ડાયરેક્ટલી તમે જુઓ તો એક પરમનન્ટ ઇન્જરી આપણી આંખને થઈ જાય છે, અથવા તો પછી ઘણી વખત એટલે પરમનન્ટલી અંધાપો પણ આવી જાય છે. અચ્છા સર, કેટલીક માન્યતાઓ જોડાયેલી છે, મિથ્સ પણ એટલી જ છે સૂર્યગ્રહણ પાછળ, કેટલું સાયન્સ એને કેટલું મહત્વ આપે છે? અને ખરેખર આજ સુધી ખરેખર ખૂબ આવી અંધશ્રદ્ધા કે પછી અવૈજ્ઞાનિક એવી માન્યતા આ ગ્રહણ સાથે જોડાયેલી હોય છે કે દાખલા તરીકે તમારે કોઈ માસી ખાવું ન જોઈએ, માસી ખાવું એટલે ખાવાનું બગડી જાય છે ગ્રહણ ખાવાનું.